હેલો એન્ડ વેલકમ ટુ ગુજ્જુસ ટેક ટ્રેપ ચેનલ. જય હિન્દ, જય શ્રી રામ. તો આજે આપણે વનપ્લસ ઓપનના સ્પેસિફિકેશન્સની વાત કરીશું. પહેલાં આપણે જોઈએ તો આ ફોન લાઇટ વેટ ને કોમ્પેક્ટ આવે છે, લાઇટર દેન એની ફોલ્ડ, 239 ગ્રામ્સનો જ ઓનલી આવે છે. પછી આપણે વાત કરીએ તો તેના બિલ્ટઅપની એક્સ્ટ્રા ઓર્ડિનરી મટીરિયલ બ્લેન્ડ બેસ્ટ ઓફ બોથ. એની બોડી ટાઇટેનિયમ એલોય કાર્બન ફાઇબર built to hit with aerospace grade material up to 4 times stronger than surgical grade stainless steel. એટલે એમાં બોલ્ટ ને બધું જે યુઝ થયું હોય એ બધું સ્ટેનલેસ સ્ટીલના આવે છે, ટાઇટેનિયમ એલોયના કાર્બન ફાઇબરના આવે છે. પછી આપણે વાત કરીએ તો તેના પ્રો ડિસ્પ્લેની પ્રો HDR ડિસ્પ્લે આવે છે, 2K રિઝોલ્યુશન, 120 હર્ટ્ઝ ને પીક અને ડિસ્પ્લે આવે છે, બ્રાઇટનેસ આવે છે 2800 નિટ્સ આવે છે એમાં, ને બે ડિસ્પ્લે OLED આવે છે, ડોલ્બી વિઝન આવે છે, બ્રાઇટર ને શાર્પન દેન એની એવરેજ પ્રો ફોન or ટેબ્લેટ્સ. પછી આપણે વાત કરીએ તો તેના બે ડિસ્પ્લે છે, એટલેમાં ઓક્સિજન OS 13.2 એક્સટેન્ડેડ સ્પ્લિટ સ્ક્રીન, એટલે તમે એક સાથે બે કામ પણ કરી શકો. The screen giant upsize your possibilities with more real estate. પછી આપણે વાત કરીએ તો તેના કેમેરાની હેઝલબ્લેડ કેમેરા આવે છે, 48 મેગાપિક્સલનો સોની LYT T808 પિક્સલ સ્ટિક સેન્સર. પછી આપણે વાત કરીએ તો તેના મેઇન પ્રોસેસરની ફોર મોર સ્મૂથ અને મોર પાવર દેટ કેન હેન્ડલ સ્નેપડ્રેગન 8 જેનનું પ્રોસેસર આવે છે. પછી આપણે વાત કરીએ તો તેના બેટરીની 4805 mAhની બેટરી આવે છે અને તેમાં 67 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ કરે છે. ઓકે, થેન્ક યુ. તો આવા અવનવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. જય હિન્દ, જય શ્રી રામ. કમેન્ટ જરૂરથી કરજો કે તમે કયો ફોન યુઝ કરો છો ને હવે કયા ફોનના સ્પેસિફિકેશન્સને હું જણાવું.